નમસ્કાર મિત્રો, હું બિપિન વાસાણી ફરી વખત નિહાલ એજ્યુકેશનમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય ઇંગ્લિશ જેમાં પેપર સોલ્યુશનમાં પેપર નંબર 4 જેના સેક્શન ઈ માં એસે રાઇટિંગમાં આપણે માય પ્રિપેરેશન ફોર ધી બોર્ડ એક્ઝામિનેશન વિશે આજે ચર્ચા કરશું. મિત્રો, આ પહેલાના જેટલા પણ વિડીયો છે તે મેળવવા માટે ઉપર આપ આઈ બટન પર ક્લિક કરીને મેળવી શકો છો. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ તેના પોઈન્ટ્સ જોઈએ છે. યોર ડેઈલી રૂટીન, તમારી રોજબરોજની જે પ્રક્રિયા છે. ટાઈમ ટેબલ ફોર રીડિંગ એન્ડ પ્રિપરેશન, વાંચન માટે અને તૈયારી માટેનું સમયપત્રક. ફૂડ યુ ઈટ, ખોરાક, કયા પ્રકારનો ખોરાક લઈએ છે. એન્ટરટેનમેન્ટ, મનોરંજન માટે કેટલો સમય ફાળવેલો છે. ટેકનિક્સ ઓફ મેમોરાઇઝ, યાદ રાખવા માટેની જે યુક્તિ છે. ટેકનિક્સ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ, સમજણ શક્તિ કેળવવા માટેની કઈ યુક્તિ. એડવાઇસ ફ્રોમ પેરેન્ટ્સ એન્ડ ટીચર્સ, માતા પિતા પાસેથી, શિક્ષકો પાસેથી કયા પ્રકારની સલાહ મળે છે. ફિઝિકલ ફેસિલિટી યુ રિક્વાયર, કયા પ્રકારની શારીરિક સુવિધાઓ જોઈએ છે. હેલ્પ ફ્રોમ ફેમિલી, ફ્રેન્ડ્સ ઇટીસી, કુટુંબીજનો પાસેથી, મિત્રો પાસેથી કયા પ્રકારની મદદ મળે છે. યોર એક્સપેક્ટેશન અબાઉટ ધ રિઝલ્ટ, પરિણામ વિશે તમે કયા પ્રકારની અપેક્ષા રાખેલી છે. સૌપ્રથમ, I have planned very well. I advanced for the upcoming board exam for myself. હું મારી જાતે આવનારી જે પરીક્ષા છે તેનું અગાઉથી આયોજન કરેલ છે. I am well prepared for the exam. ખૂબ જ સરસ તૈયારી કરેલી છે એક્ઝામ માટેની. I have prepared a timetable for reading. વાંચન માટેનું સમયપત્રક તૈયાર કરેલ છે. I have allotted enough time for each subject in it. એટલે કે સમયપત્રકમાં દરેક વિષય માટે પૂરતા સમયની ફાળવણી કરેલી છે. I prepare myself according to the timetable. સમયપત્રક મુજબ મેં મારી જાતને એમાં ઢાળી દીધેલું છે. I eat simple food and avoid heavy food. હું છે તે સાદો ખોરાક જમું છું અને ભારે ખોરાક છે તેને અવગણના કરું છું. I will allot some time for entertainment. મનોરંજન માટે પણ થોડા સમયની ફાળવણી કરીશ. જો અહીંથી આપણે જે છે તે ભવિષ્યકાળનો ઉપયોગ કરેલું છે. I will play cricket with my friends for an hour. 1 કલાક માટે હું મારા મિત્રો સાથે ક્રિકેટ રમીશ. It keeps me fit and fresh. ફરીથી સાદા વર્તમાનકાળનો ઉપયોગ કરેલો છે. તે મને તંદુરસ્ત અને ફ્રેશ રાખશે, તાજો રાખે છે. I have developed technique of retention in difficult subject like social science and science. સામાજિક વિજ્ઞાન છે, વિજ્ઞાન છે, આવા જે અઘરા વિષયો છે તેના માટે મેં અલગ અલગ પ્રકારની યુક્તિઓનો ઉપયોગ કરેલ છે. I seek advice from my parents, teacher and friends. હું મારા માતા પિતા પાસેથી, શિક્ષકો પાસેથી અને મિત્રો પાસેથી સલાહની શોધ કરું છું, એટલે કે સલાહ લઉં છું. My parents provide me physical facility which I require. મારે જે પણ ભૌતિક સુવિધાઓ જોઈએ છે, શારીરિક સુવિધાઓ જોઈએ છે, તે બધી મને મારા માતા પિતા પૂરી પાડે છે. I expect good result. હું સારા પરિણામની અપેક્ષા સેવું છું. I am confident and I have prepared well
for the exam. મને પૂરેપૂરો આત્મવિશ્વાસ છે અને એક્ઝામ માટે પરીક્ષા માટે મેં સારામાં સારી તૈયારી કરેલી છે. So I have no doubt about my result. જેથી કરીને એટલા માટે મને મારા પરિણામ વિશે કોઈ પણ પ્રકારની શંકા જ નથી. I am confident enough. મને પૂરતો આત્મવિશ્વાસ છે. મિત્રો, જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અહીં ક્લિક કરી સબસ્ક્રાઇબ કરો. મોસ્ટ પોપ્યુલર વિડીયો જોવા માટે અહીં ક્લિક કરો. આ જ પ્રકારના બધા વિડીયોનું પ્લેલિસ્ટ બનાવવા માટે અહીં ક્લિક કરો. વધુ માહિતી માટે આપ www.nihaaleducation.blogspot.com પર આજે જ મુલાકાત લો. આભાર. જય હિન્દ, જય ભારત.